આજે ફરીથી આપણે સેટઅપ જોશું. તો આપણે સૌપ્રથમ મિરેકલ ખોલી લેશું. એમાં ફ્રેન્ડ્સ સેટઅપ, એમાં છે ફ્રેન્ડ્સ વાઉચર સેટઅપ. હવે ફ્રેન્ડ્સ આપણે જીએસટીમાં પહોંચતા હતા ત્યાંથી જ આપણે શરૂ કરીશું. અહીં છે ફ્રેન્ડ્સ જીએસટીમાં તમે એક્સપેન્સની એન્ટ્રી નાખો તો તમારે એમાં બિલ નંબરની એની રિક્વાયર હોય છે તો યસ, ન હોય તો નો કરીશું. ત્યાર પછી કેશ પાર્ટીની રિક્વાયર હોય તો યસ, ન હોય તો નો. ત્યાર પછી વાઉચર નંબરની રિક્વાયર એટલે કે વાઉચર નંબર તમારે નાખવો હોય તો યસ અથવા તો નો. ત્યાર પછી ફ્રેન્ડ્સ રિક્વાયર ઓટો નરેશન, આ બધું ફ્રેન્ડ્સ સેમ જ આવશે. ત્યાર પછી અહીંથી ફ્રેન્ડ્સ સેટિંગ કરશે એટલે કે શેષ રિક્વાયર એટલે કે તમે જે વધારાના કાંઈ પૈસા આપ્યા હોય એ અહીં શેષ આવશે. અહીં યસ કરશું ફ્રેન્ડ્સ, કારણ કે શેષ હું તમને આપણે જીએસટી એક્સપ્રેસમાં બતાવીશ કે કઈ રીતનું હોય છે. ત્યાર પછી રાઉન્ડ ઓફ એક્સપેન્સ રિક્વાયર્ડ એટલે કે પોઈન્ટમાં અમાઉન્ટ હોય તો એ રાઉન્ડ ઓફ થઈ જશે. ત્યાર પછી એકાઉન્ટમાં રાઉન્ડ ઓફ રિક્વાયર્ડ તો એમાં પણ યસ થઈ જશે. એમાં સેટિંગ આવશે એટલે કે ત્યાં એકાઉન્ટમાં તમારે રાઉન્ડ ઓફ કરવાનું રહેશે. એટલે કે તમે જે કમિશન અથવા તો તમે જે વધારાની અમાઉન્ટ બાદ કરતી છે જે પોઈન્ટવાળી, એનું સેટઅપ તમારે સામે કયા એકાઉન્ટમાં આપવાનું રહેશે. ફ્રેન્ડ્સ યાદ રાખજો કે તમે જે એકાઉન્ટમાં લખો છો એ દ્વિનોંધીનામા પદ્ધતિ છે એટલે કે એક વિગતની ડબલ એન્ટ્રી થશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ આપણે પ્રિન્ટિંગ ઓપ્શન જોયા, એ દરેક સેટઅપમાં સેમ જ હશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ જીએસટી એક્સપેન્સ છે તો એમાં પણ આપણે જે જીએસટી ઇન્કમ છે એમાં જીએસટી એક્સપેન્સ જેવું સેમ જ હશે. હું આમાં પણ જે રિક્વાયર યસ કરી નાખું છું કારણ કે તમને સમજે. ત્યાર પછી જીએસટી જનરલ, એમાં ફ્રેન્ડ્સ ઉપર જોયું એ જ પ્રકારનું સેમ જ હશે. ત્યાર પછી યુટિલાઇઝેશન એન્ટ્રી, એમાં પણ સેમ જ ઉપરનું સેટઅપ હશે, પરંતુ અહીં એક સેટઅપ ફરશે. એટલે કે યુટિલાઇઝેશનના હવાલા એટલે કે તમારે હવાલા જે નાખો એ કી ટાઈપમાં નાખો. એટલે કે ઓલ્ડ ટાઈપમાં નાખવો હોય તો તમે એ રાખી શકો. ત્યાર પછી ન્યૂ ટાઈપમાં રાખવો હોય તો એ રાખી શકો. હવે ફ્રેન્ડ્સ ઓલ્ડ ટાઈપ એટલે કે તમે એક સામે આપણે યુટિલાઇઝેશનનું જોયું હતું કે સીજીએસટી હોય તો એનું સેટઅપ સામે સીજીએસટી લેતા હતા, એ ઓલ્ડ સેટઅપ છે. પરંતુ ફ્રેન્ડ્સ નવા સેટઅપમાં જો તમે આઈજીએસટી ભરતા હોય તો આઈજીએસટીનું સેટઅપ આઈજીએસટીમાં પણ લાગશે, એસજીએસટીમાં પણ લાગશે, આઈજીએસટીમાંથી સીજીએસટીમાં પણ ભરાઈ જશે. એ રાખવું હોય તો અહીં ન્યૂ કરીશું. ત્યાર પછી જીએસટી બેંક પેમેન્ટની એન્ટ્રી, એમાં પણ સેમ એઝ જ આપણે જે આ પોઈન્ટમાં જોયું જીએસટી એક્સપેન્સ, ઇન્કમ, જનરલ એના જેવું જ હશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ અહીં સેટઅપ યસ કરશું અને તમને શેષનું હું બતાવીશ કે શેષ કઈ રીતની હોય છે. તો એમાં લેશું ફ્રેન્ડ્સ આપણે જીએસટી એન્ટ્રી, એમાં ફ્રેન્ડ્સ એમાં લેશું જીએસટી, એમાં જીએસટી એક્સપેન્સ. અહીં ફ્રેન્ડ્સ એક્સપેન્સનું હું બિલ નાખીશ. અહીંથી ફ્રેન્ડ્સ અત્યારે હું બેંક ઓફ બરોડા લઈ લઉં છું. ત્યાર પછી જીએસટી, ત્યાર પછી ફ્રેન્ડ્સ એક્સપેન્સમાં લેશું એક્સપેન્સ અત્યારે લઈ લઉં છું. અહીં 5% લઈશ. ત્યાર પછી અસેસ અમાઉન્ટ એટલે કે અમાઉન્ટ કેટલી છે તો અહીં હું 1000 રાખીશ. ત્યાર પછી ફ્રેન્ડ્સ તમે અહીં જોશો કે શેષ રિક્વાયર ઓટોમેટિક આવી ગઈ છે. તો અહીં હું ફ્રેન્ડ્સ 100 લઈશ એટલે આગળ ઓટોમેટિક એમાં અમાઉન્ટ વધી જશે. ફ્રેન્ડ્સ શેષ એટલે શું થાય એ તમને વિગત આપું. શેષ એટલે કે તમે જે વસ્તુની ખરીદી કરો છો એના કરતાં ફ્રેન્ડ્સ ક્યારેક વધારે ભાવ તમારે આપવા પડતા હોય છે. એ નોર્મલ પ્રોડક્ટમાં મોસ્ટ ઓફ હોતા નથી, પરંતુ તમે જો મોટી વસ્તુની ખરીદી કરતા હોય, મશીનરી કે એ કાંઈ વસ્તુની ખરીદી કરતા હોય તો એમાં લોકો ટ્રાન્સપોર્ટ ચડાવવાને બદલે શેષ ચડાવતા હોય છે મોસ્ટ ઓફ, અથવા તો કાંઈ પણ વધારાની અમાઉન્ટ લેવાની હોય તો એમાં શેષ ચડાવતા હોય છે. તો અહીં ફ્રેન્ડ્સ તો લેશું તો ઓલરેડી આપણી શેષ ચડી ગઈ છે. અહીં ટોટલ અમાઉન્ટ 1150 આપીશું, સેવ કરીશું, સેવ આપીશું ફ્રેન્ડ્સ. અહીં ઓકે કરશું એટલે એ બિલ આપણું સેવ થઈ જશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો આપણો પોઈન્ટ પૂરો. ત્યાર પછી હવેના પ્રકારમાં સેટઅપમાં આપણે સેટઅપ નંબર જોયું. હવે ફ્રેન્ડ્સ જે આવશે એ સેલ સેટઅપ જોશું.
એટલે કે સેલ બિલમાં તમારે કાંઈ જે પણ સુધારા કરવો એ જોશું, ત્યાર પછી પરચેસ, ત્યાર પછી આગળ આવતા આવતા મોસ્ટ ઓફ સેટઅપ આપણે જોઈ લેશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો આપણો પોઈન્ટ પૂરો. કાલથી ફરા નવા પોઈન્ટ જોશું.